જય સ્વામિનારાયણ. વિદ્યાર્થી મિત્રો, શ્રી સ્વામિનારાયણ વિદ્યા સંસ્થામાં ઓનલાઈન એજ્યુકેશનમાં સ્વાગત છે. આજે આપણે ધોરણ 3નો વિષય હિન્દી, જેમાં આપણો વિષયાંક છે પાઠ 12, જેનું નામ છે ઘડી. તો આજે આપણે ઘડી વિશે સમજૂતી મેળવશું. તો બાળ મિત્રો, તમને અહીં ચિત્ર આપેલું છે, એ તમારે ધ્યાન કરવા જોવાનું છે. તમને અહીં ઘડિયાળનું ચિત્ર આપેલું છે. ઘડી એટલે ઘડિયાળ. ટીક ટીક કરતી ઘડી રાત દિન, ટીક ટીક અવાજ કરતી ઘડિયાળ રાત અને દિવસ. સભી કો સમય બતાવે, એટલે બધાને સમય બતાવે છે. સમય એ કિંમતી વિશેનો ખોરાક, સમય છે મૂલ્યવાન, એને ક્યારેય ન ખોવો જોઈએ. સમય પર જગના, સમય પર સોના, સમયસર જાગવું અને સમયસર સૂવું જોઈએ. જલ્દી કરો કામ મત ચૂકો, એટલે જલ્દી કરો કામ ક્યારે ન જોવું જોઈએ. ઘડી બીતતી જાતી હોય, એટલે ઘડી છે એ સમય પ્રમાણે, સમય છે એ ક્યારેય ડૂબતો નથી, એટલે સમય છે એ ઝડપથી પસાર થાય છે. સમય ઠહેરતા કભી ન, એટલે ક્યારેય સમય છે એ રૂકતો નથી. પ્રતિક્ષણ ભાગા જતા હોય, એટલે દરેક પળ છે એમાં ભાગી જાય છે. પ્રતિક્ષણ ભાગા જતા હોય, એટલે સમય ક્યારે રૂકતો નથી, દરેક પળમાં ચાલ્યો જાય છે. સાવધાન ગયા હોવા સમય ફેર કભી વાપસ આતા, એટલે સાવધાન, એકવાર વીતેલો સમય ક્યારે પાછો આવતો નથી, એટલે અહીં તમને કીધું છે કે સાવધાન. વ્યર્થમાં જાને નો ક્ષણ, ક્યારે સમયને વ્યર્થ એટલે નકામ ન જવા દો. વ્યર્થનો જાને નો ક્ષણ, એટલે દરેક પળને વ્યર્થ એટલે નકામ ન જવા દેવું જોઈએ. આળસ છોડો, કામ કરો, આળસને છોડી દેવી જોઈએ અને કામ કરવું જોઈએ. સમયને ક્યારે વ્યર્થ ન જવા દેવો જોઈએ. ટીક ટીક કરને કે કહેતી આતી, ટીક ટીક કરકે તમને સમય બતાવે છે. હમકો યહી સિખાતી, બધાને આ શીખવાડે છે. અહીં તમને શબ્દાર્થ આપેલા છે, દી એટલે દિવસ, સભી એટલે બધા, જગના તો ચાલુ, ખોના તો ગુમાવો, આળસ તો આળસ, ઘડી તો ઘડિયાળ, વ્યર્થ એટલે નકામ, કિંમતી મૂલ્યવાન, બીતના પસાર થવો, ઠહેરના તો રોકાવો, પ્રતિક્ષણ દરેક પળ, ફીર એટલે ફરીથી, બાબસ તો પાછો. હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્ન જોઈએ. પાઠના આધારે નીચેની ખાલી જગ્યાઓ પૂરો. ઘડી રાત દિન ખાલી જગ્યા કરતી હૈ, ઘડી છે એ રાત દિન ટીક ટીક કરતી હૈ. હમે ખાલી જગ્યા પર જગના ચાલે, હમે સમય પર જાગો જગના ચાલે. ખાલી જગ્યા પ્રતિક્ષણ ભાગા જાતા હૈ, સમય પ્રતિક્ષણ ભાગા જાતા હૈ. હમે ખાલી જગ્યા છોડકર કામ કરના ચાહે, હમે આલસ છોડકર કામ કરના ચાહે. નીચેના પ્રશ્નના ઉત્તર લખો, તો એક એક વાક્યમાં તમારો જવાબ લખવાનો છે. ઘડી ટીક ટીક કરતી હમે ક્યાં બતાતી હૈ, ઘડી ટીક ટીક કરતી હમે સમય બતાતી હૈ. સમય કૈસા હૈ, સમય કિંમતી હૈ. ઘડી હમે જલ્દી જલ્દી ક્યાં કરને કી સીખ દેતી હૈ, ઘડી હમે જલ્દી જલ્દી આલસ કો છોડકર કામ કરને કી સીખ દેતી હૈ. હમે કિસે વ્યર્થ નહીં જાને દેના ચાહે, તો હમે સમય કો વ્યર્થ નહીં જાને દેના ચાહે. નીચેના વાક્ય ગુજરાતી કરો. ઘડી રાત દિન ટીક ટીક કરતી હૈ, ઘડિયાળ રાત દિવસ ટીક ટીક કરે છે. સમય કિંમતી હૈ, સમય મૂલ્યવાન છે.
ગયા સમય કભી વાપસ નહીં આવતો, વીતેલો સમય ક્યારેય પાછો આવતો નથી. અમે સમય પર સોના ચાહીએ, આપણે સમયસર સૂવું જોઈએ. ઘડી સભી કો સમય બતાતી હૈ, ઘડિયાળ બધાને સમય બતાવે છે. તો બાળ મિત્રો, આવી રીતના તમારે હિન્દી વાક્યનું ગુજરાતી કરવાનું છે. ત્યારબાદ આપણે પાઠ નંબર 23 જેનું નામ છે બગીચા, એના વિશે પણ આપણે આજે સમજૂતી મેળવીશું. યહ ગાંવ કા બગીચા હૈ, તો એક સરસ મજાનો બગીચો છે, આ ગામનો બગીચો છે. ઉસમેં ચારો ઓર હરિયાળી હૈ, તેમાં ચારેય બાજુ હરિયાળી છે. ઉસમેં તરહ તરહ કે પેડ હૈ, એમાં તરહ તરહ એટલે અલગ અલગ ઝાડ છે. ઉસમેં તરહ તરહ કે પેડ હૈ, આમ ઓર જામુન કે પેડ પર ફળ લગે, કે આમ ઓર જામુન પર તરફ પેડ ઉપર ફળ લગે, એટલે જાંબુ અને આમ એટલે કેરી ઝાડ પર ફળ લટકે છે. ઉસમે ગુલાબ ચમેલી ગેંદા મોગરા ચંપા આદિ ફૂલો કે પૌધે, ગુલાબ ચમેલી ગેંદા મોગરા અને ચંપા ના વિવિધ ફૂલો છે. અમે બગીચે કે ફૂલો કો નહીં તોડના ચાહીએ, એટલે આપણે બગીચાના ફૂલો છે એ તોડના નહીં ચાહીએ, એટલે ફૂલોને તોડવા ન જોઈએ. ક્યોંકિ વે બગીચે કી શોભા, તેનાથી જ બગીચો શોભે છે. બગીચે મેં તિતલિયા ઉડ રહી હૈ, બગીચામાં પતંગિયાઓ ઉડી રહ્યા છે. ભમરે ગુંજ રહે હૈ, ભમરો છે એ પણ ફરી રહ્યો છે. ગાંવ કે લોગ બગીચે મેં સેર કરને આતે, ગામના લોકો છે એ બગીચામાં ફરવા માટે આવે છે. કુછ લોગ બેન્ચો પર તો કુછ લોગ ઘાસ પર બેઠતે હૈ, એટલે થોડાક લોકો છે એ બાગડા ઉપર અને થોડાક લોકો ઘાસ ઉપર બેઠે છે. બગીચે મેં ખેલ કૂદને કે સાધન હૈ, તો બગીચો છે એમાં રમત રમવા માટેના પણ સાધનો છે. કુછ સરક પટ્ટી પર સરક રહે, એટલે થોડાક બાળકો છે એ લસર પટ્ટી ઉપર લસરી રહ્યા છે. બચ્ચે બુઢ સબકો બગીચા અચ્છા લગતા હૈ, એટલે બાળકો અને જે વૃદ્ધ લોકો છે એમને પણ બગીચો છે એ ગમે છે. ત્યારબાદ તમને શબ્દાર્થ આપેલા છે. ગાંવ એટલે ગામ, બગીચા તો બાગ, પોદા છોડ, ખેલકૂદ એટલે રમત, સરળ પટ્ટી તો લપસણ, ઝૂલા તો હિંચકો, પેડ તો વૃક્ષ, આમ તો કેરી, જાંબુ તો થશે જાંબુ, ગેંદા તો ગલગોળો, તીકલી તો પતંગ એટલે બેન્ચ એટલે પાટ. આમ ઓર જાંબુ કે પેડો પર ખાલી જગ્યા રહેતી હૈ, તો ફળ. બગીચે મેં ખાલી જગ્યા ઉડ રહી હૈ, તો બગીચે મેં તિતલિયા ઉડ રહી હૈ. બગીચે મેં ખાલી જગ્યા ગુંજ રહે, બગીચે મેં ભમરે ગુંજ રહે હૈ. લોગ બગીચે મેં ખાલી જગ્યા કરને જાતે, લોગ બગીચે મેં સેર કરને જાતે. નીચેના પ્રશ્નના ઉત્તર લખો. બગીચે મેં કોણ કોણ સે ફૂલ હૈ, બગીચે ગુલાબ ચમેલી ગેંદા ઓર મોગરા કે ફૂલ હૈ. બગીચે મેં ચારો તરફ ક્યાં, બગીચે મેં ચારો તરફ હરિયાળી હૈ. ગાંવ કે લોગ કહાં બેઠે હૈ, ગાંવ કે લોગ બેન્ચો ઓર ઘાસ પર બેઠતે હૈ. છોટે બચ્ચે ક્યાં કર રહે હૈ, છોટે બચ્ચે ઝૂલા ઝૂલ રહે હૈ. બગીચા કિસે અચ્છા લગતા હૈ, બગીચા બચ્ચે ઓર બુઢ્ઢે સબકો અચ્છા લગતા હૈ. નીચેના વાક્યનું ગુજરાતી કરો. યહ ગાંવ કા બગીચા હૈ, આ ગામનો બગીચો છે. બગીચે મેં ખેલકૂદ કે સાધન હૈ, બગીચામાં રમત ગમતના સાધનો છે. બગીચે મેં તિતલિયા ઉડ રહી હૈ, બગીચામાં પતંગ
पतंगियाओ उड़ी रहिया छे। छोटे बच्चे झूला झूल रहे हैं। नाना बालको छे ए हिचका खाई रहिया छे। कुछ